नमस्ते विद्यार्थी मित्रों, ज्ञान विहार विद्यालय में आपनु हार्दिक स्वागत छे। आज आपने धोरण एक विषय गणित गमन पाठ्य में पाना नंबर 113 जोईशु। पाठ 10मो छे, पाना नंबर 113 छे। अगौ आपने 112 सुधी जोयुं, तेमां आपणे आ पेटर्न बनावी। चलो हवे त्यारबाद आपणे जोईए बाजूमां जे पेटर्न आपी छे, आजे आपणे ए पेटर्न बनावीशुं। सौ प्रथम शुं लख्युं छे, आकारमां पेटर्न बराबर शुं आप्युं छे, क्रम मुजब खाली जग्या भरो। तमने अहींया पेटर्न आपेली छे, हवे एनी बाजूमां कई लागू पड़शे ए आपणे जोवानुं छे। चलो जोईए શું આપ્યું છે, તો પહેલાં બે અહીંયા પાનના ચિત્ર આપેલા, પછી ફૂલ આપ્યું છે, પછી પાનના ચિત્ર આપેલા છે। તો પાન પછી શું આવશે, અહીંયા પાન ફૂલ અને પાન આવ્યું, તો હવે શું આવશે, તો કે અહીંયા ફૂલ આવશે બરાબર। તો આપણે અહીંયા ફૂલ દોરશું, ચાલો બરાબર। હવે જોઈએ પાન ફૂલ, પાન ફૂલ, પાન ફૂલ, તો હવે શું આવશે અહીંયા પાન, તો આવા પાન આપણે દોરવાના છે। ચલો જોઈએ, ચલો આવી રીતે તમારે પાન દોરવાનું છે। ત્યાર પછી નીચેની જોઈએ શું આપ્યું છે, ગોળ ત્રિકોણ લંબચોરસ, ગોળ ત્રિકોણ, હવે શું આવશે અહીંયા, અહીંયા જોયું તો કે ગોળ ત્રિકોણ અને લંબચોરસ, હવે આ ગોળ આવ્યું, આ ત્રિકોણ આવ્યું, તો હવે આ લંબચોરસ છે અહીંયા આવશે, તો આપણે અહીંયા લંબચોરસ દોરશું। ચાલો લંબચોરસ દોર્યું, ત્યાર પછી શું આવ્યું, ગોળ, ગોળ પછી શું આવે છે, ગોળ ત્રિકોણ લંબચોરસ, ગોળ ત્રિકોણ લંબચોરસ, તો ગોળ ત્રિકોણ અને લંબચોરસ, તો અહીંયા શું આવશે, ત્રિકોણ। ચાલો ત્રિકોણ થઈ ગયું। ત્યાર પછી જોઈએ, અહીંયા તમને રાઉન્ડ કર્યું છે, વચ્ચે વન લખેલો છે, આ એક છે, આ બે વન છે, અહીંયા ત્રણ વન આપેલા છે, તો હવે અહીંયા કેટલા આવશે, ચાર, પછી અહીંયા કેટલા છે, એક બે ત્રણ ચાર અને પાંચ બરાબર। તો આ એક ખાનું ખાલી છે, આ ને આ બે બોક્સ ખાલી છે, તેમાં આપણે જોવાના છે, તો એક એક અંદર ઉમેરવાના છે બરાબર। ચાલો પહેલાં કેટલા હતા, એક, એકમાં એક ઉમેરો એટલે કેટલા થયા, બે, બેમાં એક ઉમેરો એટલે કેટલા થયા, તો કે એક બે અને ત્રણ, હવે ત્રણમાં એક ઉમેરશું એટલે કેટલા થશે, ચાર, તો આપણે અહીંયા કેટલા દોરવાના થશે, ચાર। ચાલો દોરીએ, એક એમાં વન લખીશું, ત્યારબાદ બે એમાં પણ વન લખીશું, ત્યારબાદ નીચે એક એમાં પણ વન લખીશું, આમાં પણ વન લખીશું, થઈ ગયા ચાર। ચલો એક, પછી આ એક અને બે, એક બે અને ત્રણ, એક બે ત્રણ અને ચાર, હવે ચારમાં એક ઉમેર એટલે કેટલા થશે, એક બે ત્રણ ચાર અને પાંચ, હવે પાંચમાં એક ઉમેરી એટલે કેટલા થશે, છ, તો અહીંયા આપણે કેટલા ગોળ મીંડા કરશું, છ, એમાં પણ વચ્ચે વન લખવાનો છે, એક બે ત્રણ ચાર પાંચ અને છ, થઈ ગયા બરાબર। એક હતો, એમાં એક ઉમેરો એટલે બે થયા, બેમાં એક ઉમેરો એટલે ત્રણ થયા, ત્રણમાં એક ઉમેરો એટલે ચાર થયા, ચારમાં એક ઉમેરો એટલે પાંચ, અને પાંચમાં એક ઉમેરો એટલે છ બરાબર। ત્યાર પછી જોઈએ નીચેની પેટર્ન, શેનું ચિત્ર છે, મીણબત્તીનું, કઈ રીતે છે, તો જો આમાં પણ એક એક ઉમેરવાનો આવે છે, પહેલાં એક મીણબત્તી ઊભી છે, એક મીણબત્તી આડી છે। ચાલો હવે એમાં એક એક મીણબત્તી ઉમેરી એટલે કઈ રીતે થઈ ગઈ, તો બે મીણબત્તી અહીંયા ઊભી થઈ ગઈ, બે મીણબત્તી અહીંયા આડી થઈ ગઈ, વળી બંનેમાં એક એક મીણબત્તી ઉમેરી એટલે કેટલા થઈ ગયા, અહીંયા એક અને બે હતી, હવે એમાં બે ઉમેરી એટલે કેટલા થયા, બે અને બે ચાર, વળી એમાં બંનેમાં એક એક વધારે ઉમેરા એટલે કેટલા થયા, તો અહીંયા ત્રણ મીણબત્તી ઊભી થઈ ગઈ, અહીંયા ત્રણ મીણબત્તી
આડી થઈ ગઈ, બરાબર. ચાલો હવે આ ઊભી અને આડી છે એ બંનેમાં એક એક મીણબત્તી વધારે ઉમેરીએ એટલે કેટલા થશે? તો અહીંયા ચાર મીણબત્તી ઊભી થશે અને અહીંયા પણ ચાર મીણબત્તી આડી થશે. ચાલો જોઈએ આપણે. તમારે પણ આવી રીતે કરવાનું છે. સીધી બે નાની નાની લીટી આવી રીતે આડી લઈ, ચાલો એક મીણબત્તી દોરી, ત્યારબાદ આ બીજી મીણબત્તી દોરી, ત્યારબાદ આ ત્રીજી, ચોથી, બરાબર. એક ઉમેરી એટલે કેટલી થઈ ગઈ? ચાર. હવે આડી કેટલી દોરશું? ચાર. એક, બે, ત્રણ, ચાર, બરાબર. ચાર ઊભી અને ચાર આડી થઈ ગઈ, બરાબર. હવે એમાં વધારે એક એક ઉમેરશું એટલે કેટલી થશે? તો પાંચ મીણબત્તી ઊભી થશે, પાંચ મીણબત્તી આડી થશે. ચાલો જોઈએ. એક, બે, ત્રણ, ચાર અને પાંચ, બરાબર. હવે આડી કેટલી આવશે? આડી ચાર છે, એમાં હજી એક ઉમેરીએ. ચારમાં એક ઉમેરો એટલે કેટલા થશે? પાંચ. તો આડી પણ અહીં આપણે પાંચ દોરશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, બરાબર. આવી રીતે તમારે પેટર્ન આગળ વધારવાની છે. ત્યારબાદ જોઈએ શું આપ્યું છે આપણને. એક સરસ મજાના પાનની ડાળી આપી છે. પહેલાં જોઈએ એક ડાળીમાં કેટલા પાન છે? એક. ચાલો હવે કઈ રીતે આવશે? તો કે બબ્બેની ગણતરી આવશે. પહેલાં એક હતું, હવે એમાં બે ઉમેરા એટલે કેટલા થયા? ત્રણ, બરાબર. ત્યારબાદ બીજા બે ઉમેરા એટલે કેટલા થયા? તો કે ત્રણમાં બે નાખો એટલે કેટલા થશે? પાંચ છે ને અહીંયા. એક, બે, ત્રણ, ચાર અને પાંચ. પહેલાં એક હતા, આ એક છે એમાં બે ઉમેરા એટલે કેટલા થઈ ગયા? ત્રણ. એક, બે અને ત્રણ, વળી એમાં બે ઉમેરા. આ ત્રણ હતા, આ બે ઉમેરા એટલે કેટલા થઈ ગયા? તો એક, બે, ત્રણ, ચાર અને પાંચ. હવે આ પાંચ છે એમાં બે ઉમેરીએ એટલે કેટલા થશે? સાત. તો અહીંયા આપણે કેટલા પાન દોરવાના થશે? સાત. તો કઈ રીતે કરશું? પહેલાં લીટી લઈ લઈશું આડી. ચાલો ત્યારબાદ હવે એમાં સાત પાન દોરશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ને સાત. ચાલો સમજાય છે. પહેલાં એક પાન હતું, એમાં બે ઉમેરા એટલે ત્રણ થયા, એમાં બે ઉમેરા એટલે પાંચ થયા, એમાં બે ઉમેર્યા એટલે સાત થયા. ચલો હવે સાતમાં બે ઉમેરીએ એટલે કેટલા થશે? આ પાન નવ થશે. ગણીએ આપણે. આ આપણા સાત પાન થઈ ગયા. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. ચલો હવે આને ગણીએ. બે ઉમેરા, સાતમાં બે ઉમેરા એટલે કેટલા થશે? નવ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ થઈ ગયા ને, નવ, બરાબર. ચાલો ત્યાર પછી જોઈએ. અહીંયા સરસ મજાનું આપણને ઘરનું એક ચિત્ર આપેલું છે. ઘર જેવું છે, જો બનાવેલું છે ને. હવે આમાં શું કરવાનું છે? આપણે એક એક લીટી જે છે એ ઘટાડતી જવાની છે. અહીંયા આપણને કેટલી લીટી બતાવી છે? તો આ એક, આ બે, આ ત્રણ, આ ચાર અને પાંચ, બરાબર. પાંચ લીટીનું બનાવેલું છે. એમાંથી આ એક આડી લીટી ઘટાડી દીધી. આવી રીતે પેટર્ન દોરી છે, જુઓ. ત્યારબાદ શું કર્યું? આગળ આવ્યા એટલે આ લીટી છે એ ઘટાડી દીધી. એટલે કઈ રીતે બન્યું? તો આવી રીતે બન્યું.
हवे शुं करवानुं, आपणे अहींया दोरवुं छे तो शुं करशुं, तो के आपणे आ लीटी छे ए घटाड़ी देशुं, बराबर। कई रीते आवशे? एक आडी लीटी आवशे अने एक ऊभी लीटी आवशे, बराबर। શું કર્યું તો કે અહીંયા જે આવી રીતે આમ દોરેલું હતું, બરાબર, આપણે અહીંયાથી જે આ લીટી ઊભી હતી છે એ લીટી અહીંયાથી ઘટાડી દીધી, એટલે આ લીટી તમે ઘટાડી દીધી, એટલે કઈ રીતની પેટર્ન બને? તો આવી રીતે બનાવીને આપણે, ચાલો હવે અહીંયા બાજુમાં જોઈએ, અહીંયા આપણે કરવાનું નથી, અહીંયા આપેલું છે, અહીંયા શું કર્યું તો આ લીટી છે એ ઘટાડી દીધી, એટલે સીધી ઊભી લીટી આવી ગઈ, સમજાય છે? આ લીટી છે તે ભૂસી નાખી આમાં આવતા, એટલે આ ખાલી એક ઊભી લીટી રહી ગઈ, બરાબર। ચાલો હવે જોઈએ ત્યાર પછી પાના નંબર 114 ઉપર શું આપ્યું છે। પેટર્ન તરાહનો અભ્યાસ કરીને ખૂટતી સંખ્યા લખો। તો શું આપ્યું છે આપણે? ખૂટતી સંખ્યા આવશે લખવાની। જોઈએ તો શું આપ્યું છે? એક છે, એકમાં બે ઉમેરો એટલે કેટલા થશે? તો કે એક પછી બે અને ત્રણ, તો અહીંયા ત્રણ આપેલા છે। પછી ત્રણમાં બે ઉમેરો એટલે કેટલા થશે? તો કે ચાર અને પાંચ, તો અહીંયા પાંચ આપેલા છે। પાંચમાં બે ઉમેરો તો છ અને સાત, તો અહીંયા સાત આપેલા છે। સાતમાં બે ઉમેરો એટલે કેટલા થશે? તો ક્યાંથી ગણતરી કરવાની? આઠથી, તો સાત પછી આઠ અને નવ, અહીંયા નવ લખશું, બરાબર। ચલો નવમાં બે ઉમેરો એટલે કેટલા થાય? અહીંયા નવ થાય તમારે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ અને નવ। હવે નવમાં બે ઉમેરો એટલે કેટલા થશે? તો આ એક અને બે, તો નવમાં બે ઉમેરો એટલે દસ અને અગિયાર, તો અહીંયા અગિયાર લખવાના। આંગળીની મદદથી જ ગણતરી કરવી એટલે તમને સરસથી ગણતા આવડશે। ચાલો અગિયાર, અહીંયા અગિયાર થયા હતા, હવે એમાં બે ઉમેરા એક અને બે, તો અગિયાર પછી કેટલા આવશે? તો બાર અને તેર, તો તેર અહીંયા આપણને આપેલા છે, બરાબર। ચાલો ત્યાર પછી જોઈએ શું આપ્યું છે। બાવીસ એકવીસ વીસ શું આ જોતા તમને ખ્યાલ આવે કે શું આવ્યું? તો કે ઊંધા એકડા આવ્યા, બરાબર। તો જોઈએ બાવીસ એકવીસ વીસ, વીસ પછી શું આવે? વીસ પહેલાં, એટલે આમ આપણે વીસ પહેલાં કહીએ, તો વીસની પહેલાં શું આવે? કે ઓગણીસ, અહીંયા ઓગણીસ લખશું, ઓગણીસ પહેલાં શું આવશે? અઢાર, અઢાર। સત્તર આપેલા છે, સોળ આપેલા છે, બરાબર। ચાલો ત્યાર પછી જોઈએ શું આપ્યું છે। દસ દસની ગણતરી છે, દસ દસમાં દસ ઉમેરો એટલે કેટલા થશે? વીસ, વીસમાં દસ ઉમેરો એટલે કેટલા થશે? ત્રીસ, ત્રીસમાં દસ ઉમેરો એટલે કેટલા થશે? એ ચાલીસ, તો અહીંયા આપણે લખીશું ચાલીસ, ચાલીસમાં દસ ઉમેરો એટલે પચાસ, બરાબર। ત્યાર પછી જોઈએ અહીંયા એ પાછે આપણને અગિયાર બાવીસ અને ત્રેવીસ, તો તમે આ જોશો તો ખ્યાલ આવે કે આમાં તો આટલી મોટી કઈ રીતે ગણતરી છે। તો શું કર્યું છે આમાં? અગિયારમાં અગિયાર ઉમેરેલા છે, આપણે જોઈએ તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અને અગિયાર, અગિયાર અહીંયા થાય। હવે અગિયાર છે, એમાં અગિયાર ઉમેરો એટલે કેટલા થાય? તો બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ અને બાવીસ, તો અહીંયા બાવીસ આપેલા છે। ત્યારબાદ બાવીસમાં અગિયાર ઉમેરો એટલે કેટલા થાય? તો બાવીસ પછી ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ અને તેત્રીસ, તો અહીંયા તેત્રીસ આપેલા છે। હવે તેત્રીસમાં અગિયાર ઉમેરવાના છે, તો ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ અને ચુમ્માલીસ, કેટલા થયા? ચુમ્માલીસ, બે ચોકડા ચુમ્માલીસ, તો અહીંયા તમારે ચુમ્માલીસ લખવાના। ચાલો ચુમ્માલીસમાં હવે બીજા અગિયાર ઉમેરીએ તો કેટલા થાય? તો ચુમ્માલીસ પછી પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન અને પંચાવન, અહીંયા પંચાવન લખશું। ત્યારબાદ બે છગડા છાસઠ, બરાબર। ચાલો છાસઠ આપેલા છે, છાસઠમાં અગિયાર ઉમેરીએ એટલે કેટલા થશે? તો છાસઠ પછી સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર, અહીંયા લખીશું સત્યોતેર, બરાબર। ચાલો હવે જોઈએ
ત્યારબાદ નીચે સરસ મજાના ફુગ્ગા આપ્યા છે, તેમાં 5, 10, 20 અને 25 લખ્યા છે. અહીંયા 5 અને 10 આપ્યા છે એટલે આપણને ખ્યાલ આવે કે 5, 5ની ગણતરી છે. 5, 5માં 5 ઉમેરો એટલે કેટલા થાય 10, 10માં 5 ઉમેરો એટલે કેટલા થશે 15. તમે 5નો ઘડિયો બોલો છો ને, 5 એકા 5, 5 2 10, 5 તેરી 15, 5 4 20, 5 5 25 અને 5 6 30, બરાબર. એ રીતે પણ ગણતરી કરી શકીએ અને આવી રીતે પણ ગણતરી કરી શકીએ કે 5માં 5 ઉમેરો એટલે 10, 10માં 5 ઉમેરો એટલે 15, 15માં 5 ઉમેરો તો 20, 20માં 5 ઉમેરો એટલે 25, 25માં 5 ઉમેરો એટલે 30. ચાલો ત્યાર પછી જોઈએ 3, 3ની ગણતરી આવશે. 2 છે 2માં 3 ઉમેરો એટલે કેટલા થશે, તો 2 પછી 3, 4 અને 5. 5માં 3 ઉમેરો તો 6, 7 અને 8. 8માં 3 ઉમેરો તો 9, 10 અને 11. 11માં 3 ઉમેરો એટલે 12, 13 અને 14. તો અહીંયા તમારે 14 લખવાના. 14માં 3 ઉમેરો એટલે 15, 16 અને 17 આપેલા છે. 17માં 3 ઉમેરો એટલે 18, 19 અને 20. તો અહીંયા 20 લખવાના છે, બરાબર. આવી રીતે તમારે ગણતરી કરીને તમારી પાઠ્યમાં પૂરવાનું છે. હવે પછીનો અભ્યાસ આપણે બીજા વિડીયોમાં જોઈશું. ધન્યવાદ.